નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નવસર્જન વિદ્યાલયમાં ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ગુજરાતી વિષયની અંદર પાઠ 14ની શરૂઆત કરશે, જેનું પાઠનું નામ છે સારા અક્ષર. તો તમને બધાને ખબર જ છે કે સારા અક્ષર કરવા એ વધારે જરૂરી છે. નકર કેવી રીતના ભૂલ થાય, કેવી રીતના સમજવામાં ખબર પડે, ગરબડ થાય, એવી જ રીતના આપણે આખા અંદર પાઠની અંદર નાના મોટા વિદ્યાર્થીઓ છે જે એકબીજા પોતાના મિત્રો સાથે સારા અક્ષર વિશેની વાત કરતા હોય છે. તો આજે આપણે એવો સરસ મજાનો સારા અક્ષર વિશેનો પાઠ ભણશે. તો એમાં ચાર પાંચ મિત્રો હોય છે જે એકબીજા સાથે સંવાદ કરતા હોય, એટલે વાતચીત કરતા હોય છે કે કેવી રીતના સારા અક્ષર કરવા ને સારા અક્ષર માટે શું શું જરૂરી હોવું જોઈએ છે એના માટેની વાત છે. તો આજે આપણે બધા પાઠ્યપુસ્તકની અંદર પાના નંબર 31 છે અને પાઠનું નામ છે સારા અક્ષર. તો કાવ્ય પાઠના લેખક છે પિંકીબહેન પંડ્યા. તો પિંકીબહેન પંડ્યાનો જન્મ 28/5/1969ના રોજ થયો હતો. પાઠનો આખો એનો પિંકીબહેનનો આખો સારાંશ આપ્યો છે કે એને શું શું એના જીવનમાં કરેલું છે, એના પાઠ એને કેવી રીતના લખેલો છે, શેના માટે લખેલો છે એ. તો આપણે પહેલાં આપણે એ સાહિત્ય જોઈશું. પિંકીબહેન પંડ્યાનો જન્મ અમદાવાદમાં થયો છે. તેઓ અમદાવાદની કોલેજમાં અધ્યાપિકા છે. કે પિંકીબહેનનો જન્મ છે એ અમદાવાદ, જે આપણું નજીક જ છે, આપણે ગુજરાતની અંદર જ છે, તેનો જન્મ અમદાવાદની અંદર થયેલો છે. તેઓ અમદાવાદની કોલેજમાં અધ્યાપિકા એટલે શિક્ષક છે. અમદાવાદની જે કોલેજ છે એની અંદર પોતે ખુદ એક શિક્ષક છે. ગુજરાતી ધ્વનિ વ્યવસ્થા, ગુજરાતી કોષરચના અને ગુજરાતીના સહાયક ક્રિયાપદો વિશે એમણે સંશોધનો કર્યા છે. કે કેમ વૈજ્ઞાનિકો અલગ અલગ પ્રકારના સંશોધન કરતા હોય, એવી રીતના કલાકારો બધા, એ કવિ રચના હોય, ગદ વિભાગના, પદ વિભાગના, એવી રીતના એ બધાએ પોતાના સંશોધન કરતા હોય, એવી રીતના તેને ગુજરાતીની અંદર ધ્વનિ વ્યવસ્થા છે એની રચના કરેલી છે અને ખુદ પોતે લખેલા છે બધા કાવ્ય રચનાઓ. એક કોષ રચનાની રચના કરેલી છે. આ બધા એના પુસ્તકોના નામ છે કે એ બધા પુસ્તક પોતે લખેલા છે એમ. જેને ગુજરાતી સાહિત્ય પરિષદ તથા ગુજરાતી સાહિત્ય અકાદમી તરફથી પુરસ્કારવામાં આવ્યા છે. ખાલી ગુજ કરીને આપ્યું છે એનો મતલબ કે ગુજરાતી સાહિત્યના, તે ગુજરાતી સાહિત્યની અંદર એને પરિષદની અંદર 2 એવોર્ડ એનાયત કરવામાં, પુરસ્કાર એટલે એને એનાયત કરવામાં આવેલ. આપણે કેમ કોકનું સન્માન કરવા માટે આપણે એને વિનવી છે, એને નિમંત્રણ આપી છે, એવી રીતના આને પણ એવી રીતના પુરસ્કાર આપવામાં આવેલા હતા. અભ્યાસની સાથે સાથે વ્યવહારુ જીવનમાં સારા અક્ષરનું કેટલું બધું મહત્ત્વ છે તે આ પાઠના સંવાદ દ્વારા દર્શાવ્યું છે. કે આપણા જીવનની અંદર સારા અક્ષર કરવા એનું કેટલું મહત્ત્વ હોવું જોઈએ એના વિશેની એને સરસ મજાની વાત કરેલી છે. સંવાદ એટલે એકબીજા સાથે, મિત્રો સાથે આપલેથી વાત કરવી. તે તમે બધા વિદ્યાર્થીઓ હોય, ક્લાસની અંદર એકબીજા સાથે નાનો ટોપિક તમને આપ્યો હોય, તમે બધા એકબીજા સાથે કેવી સરસ મજાની ચર્ચા કરતા હોય, તો એવી રીતના ચાર પાંચ વિદ્યાર્થી છે જેના મિત્રો છે એ બધાએ સારા અક્ષર વિશેની બધાએ આપલે એટલે સંવાદમાં વાત કરતા હોય છે કે કેવી રીતના શું કરવું. એ ચાર્જોને બદલે માર્જો વચાય ત્યારે કેવી ગરબડ થાય ને અર્થનો અનર્થ થાય તે ધ્યાન, તે તરફ ધ્યાન ખેંચવામાં આવ્યું છે. કે આપણે ગમે એ વાત કરતા હોય ને તમારાથી ભૂલથી ચાર્જોની ચાર્જો શબ્દ આપ્યો હોય પણ એની જગ્યાએ તમે સમજો માર્જો એવું, તો એ અર્થનો, એ આખો શબ્દનો આખો અનર્થ થઈ જાય અને વાત કેવી આખી ખરાબ થઈ જાય, તો એના આખી વાત કરેલી છે એમ. સાથે સાથે સારા અક્ષર શક્ય છે ની ચર્ચા પણ સંવાદ દ્વારા કરવામાં આવી છે. અને એવું નથી કે ખરાબ અક્ષર થતા હોય તેને આપણે સારા કરી શકીએ નહીં, પણ હા, એના માટે શું કરવું જોઈએ એ આપણે બધાએ વિચારવું જોઈએ કે સારા અક્ષર કરવા માટે આપણે શેની શેની જરૂર પડે અને કેવી રીતના આપણે એનો ઉપયોગ કરી શકીએ તે. ચાલો હવે અહીંયા પાઠની શરૂઆત થાય છે કે બધા મિત્રો વાત કરતા હોય છે. તે હાર્દિક નામનો એક વિદ્યાર્થી હોય છે. એ કહે છે કે મેહુલ, તું તો લેસન કરવા બેસી ગયો, ચલને રમવા બધા જ તારી રાહ જોઈએ છે. તો ઓકે, મેહુલ એનો એક ભાઈબંધ હતો, એ હોમવર્ક કરતો હતો. લેસન એટલે આપણે બધા શું કહીએ, હોમવર્ક એમ. તો એને સ્કૂલમાં જે હોમવર્ક આપેલું હતું, લેસન આપેલું હતું, એ કરતો હતો. ત્યાં એનો ભાઈબંધ હાર્દિક આવે છે અને કહે છે કે મેહુલ, તું તો લેસન કરવા બેસી ગયો, હાલને કે રમવા જઈ એમ. તો મેહુલ કહે છે, ના, આ લેસન પૂરું થઈ જાય એટલે શાંતિ ને. તો મેહુલ કહે છે, જો લેસન પૂરું થઈ જાય તો રમવાની મજા આવે એમ, તો શાંતિ થઈ જાય એમ. એટલે મનમાં એમ ન હોય કે આપણે હજી ઘરે જઈને લેસન બાકી છે એમ, એના કરતાં આપણે પહેલાં જ આપણે હોમવર્ક કરી લઈએ તો આપણે એમ થોડીક શાંતિ થઈ જાય એમ. હાર્દિક,
તો પછી હાર્દિક વરી કે છે, અરે વાહ તારી નોટના પાના કેવા મસ્ત છે લીસા લીસા, હં હવે ખબર પડી કે સાહેબ કાયમ તારી નોટ ક્લાસમાં કેમ બતાવતા હશે. પછી હાર્દિક મેહુલ જે ચોપડામાં હોમવર્ક કરતો હતો એ બધાએ પુસ્તક જોતો હોય છે, તો પછી એના પુસ્તકના જે પાના હોય છે એને અડે છે અને કહે છે કે લે તારી ચોપડીના પુસ્તકના પાના તો કેટલા સરસ લીસા લીસા છે એમ. એટલે કે એટલે જ કે ને કે સર ક્લાસમાં એટલે વર્ગખંડની અંદર કે ક્લાસની અંદર સર તારી ચોપડી શું કામ લેતા હશે, આ તારા પુસ્તક બધાય પાના લીસા લીસા છે ને એટલે તારી પુસ્તક સર લેતા હશે એમ. તો મેહુલ શું કે છે, મારી નોટના પાના લીસા પાના છે એટલે કંઈ સાહેબ ક્લાસમાં નથી બતાવતા, પણ મારા અક્ષર સારા છે અને નોટમાં હું છેકછાક નથી કરતો ને એટલે સાહેબ બધાને બતાવે છે એમ. તો પછી મેહુલ એને કહે છે કે મારી નોટના પાના લીસા છે એટલે સર તમને બધાને મારી ચોપડી બતાવતા નથી, પણ મારા ચોપડીની અંદર મારા અક્ષર બહુ સરસ વ્યવસ્થિત થાય છે એના લીધે કે તમને મારા ચોપડી બતાવે છે એમ. અક્ષરમાં મારે કોઈ દિવસ ચોપડીમાં કોઈ જ પ્રકારના ચેકચાક હોતા નથી, કે જે આપણે લખાણ લખતા હોય અને સેજ ખોટું પડે તો આપણે કેવડો મોટો ઘૂટી ઘૂટીને ચેકો કરી નાખીએ એમ, તો એવું એ કરવાનું નહીં એમ. તો એ ચેકછાક એના ચોપડીમાં હોતા નથી એટલે તમને મારા સાહેબ તમને મારું પુસ્તક બતાવે છે એમ. હાર્દિક કહે છે, હા પણ લીસા અને સરસ પાના હોય તો અક્ષર સરસ જ આવે ને લખવાની પણ મજા આવે. તો હાર્દિક એને કહે છે, પણ અક્ષર તો સારા કેવી રીતના થાય એ નહીં, પણ જો આપણી પુસ્તક નોટબુકનું પાનું સરસ મજાનું લીસું હોય તો એમાં લખવાની સરસ મજા આવે અને કે એમાં આપણે લખાણ લખીને એટલે અક્ષર સારા જ થાય એમ. નોટબુકનું પાનું લીસું હોય ને તો અક્ષર સારા જ થાય એવું હાર્દિક વિચારતો હતો, પણ એવું હતું નહીં. મેહુલ શું કહે છે, લીસા પાના હોય એટલે અક્ષર સરસ આવે એવું ન હોય. પછી સામે એને મેહુલ કહે છે કે એવું ન હોય કે નોટબુકનું પાનું લીસું હોય તો અક્ષર સારા આવે, તમારા અક્ષર સારા થતા હોય તો તમે ગમે એ પેજમાં લખો તો અક્ષર તો સારા જ થાય એમ. પછી ત્યાં સોનલ આવે છે, એની ફ્રેન્ડ એની મિત્ર છે. તો સોનલ આવીને કહે છે, અરે હાર્દિક તને આ મેહુલને બોલાવવા મોકલ્યો અને તું જ અહીં જ બેસી ગયો, બધા ભીલું પણ નક્કી પડી થઈ ગયા છે, બધા તારી વાટ જોઈએ છે. પછી એને સોનલ આવીને કહે છે, હાર્દિક મેં તને અહીંયા મેહુલને બોલાવવા માટે મોકલ્યો હતો એમ, પણ તું એની જગ્યાએ અહીંયા આવીને એની સાથે વાતો કરવામાં બેસી ગયો અને આપણી આ રમત રમવાની બધાએ રમત માટે ભેગા થયા હતા એટલે એને ભીલું કહેવાય. શું કહેવાય, જે રમત માટે એકસાથે જાજા બધા બાળકો ભેગા થાય મિત્રો ભેગા થાય તો એને ભીલું કહેવાય. તો એના માટે જે રમત રમવાની એના માટે એક ટીમ નક્કી કરવાની હતી કે આટલા ટીમમાં આટલા અને આ ટીમમાં આટલા વિદ્યાર્થી બાળકો રહેશે એ ટીમ પણ નક્કી થઈ ગઈ છે એમ. અને તમે બધાએ તારી વાટ એટલે રાહ જોઈ છે અને તું હજી અહીંયા જ બેઠો છે એમ. પછી મેહુલ કહે છે, જોને સોનુ તું જ કહે એને આ મારી વાત સમજતો નથી. સોનુ એટલે સોનલનું એને ટૂંકમાં એને બધાએ નાના નામથી ટૂંકમાં નામથી બોલાવતા હતા સોનુ એમ. તો પછી મેહુલ એને કહે છે સોનલને કે સોનુ તું જ કે ને કે આ હાર્દિકને એમ એ મારી વાત સમજતો નથી એમ. તો સોનલ કહે છે, કેમ શું થયું. પછી સોનલને તો આખી વાતની ખબર હતી નહીં એટલે પછી એને કહે છે કે આવી રીતના છે, જુઓ પાછળ પાના નંબર 32 ઉપર જો સરસ મજાના ચિત્રમાં એના બધાએ વિદ્યાર્થીઓ બેઠા છે અને સરસ મજાના સારા અક્ષરની અને વાતચીત કરે છે કેવી રીતના કરવું એ બધું. હવે મેહુલ કહે છે, એ મને કહે છે કે મારી નોટમાં પાના લીસા છે એટલે મારા અક્ષર સરસ આવે છે, એવું તે કંઈ હોતું હશે. પછી મેહુલ સોનુને કહે છે કે આ હાર્દિક એમ કહે છે કે મારા ચોપડીના પાનું જે નોટબુક છે એના સાવ લીસું છે ને એટલે કે મારા અક્ષર સારા થાય છે એમ. પણ એવું કાંઈ હતું હશે કે લીસા પાના હોય તો અક્ષર સારા આવે અને પાનું ખરબચડું ને એવું હોય તો પાન અક્ષર ખરાબ આવે એવું થોડી ના હોય એમ. તો સોનલ કહે છે, ના યાર એવું તો ન હોય, જો ને મારા પપ્પા મારા માટે મોંઘી મોંઘી નોટ ક્યાં લાવે છે. પછી સોનલ એને કહે છે કે જો કે આવા લીસાવાળી પાનાવાળી નોટ હોય તો એ કેમ મોંઘી વધારે રૂપિયાવાળી આવતી હોય એમ, પણ મારા પપ્પા તો એવી નોટ નથી લાવતા મોંઘી મોંઘી એમ. તો હાર્દિક કહે છે કે મારા પપ્પાને તો હું કહું છું તોય લાવતા નથી એમ. તો પછી હાર્દિક ત્યાં બોલે કે હું મારા પપ્પાને એમ કહું કે મારા માટે મોંઘી નોટ લઈને આવજો આવી લઈને આવજો એમ, તો એ તો લાવતા જ નથી એમ. ત્યાં એની બીજી મિત્ર હોય છે રાધા, એ આવે છે અને એ કહે છે, એવી બધી તો પપ્પાને ખબર જ ને ખબર પડે જ ને, જે આપણા કામનું હોય એ મોંઘું હોય તો પણ લાવે અને નકામું ના હોય કામનું ના હોય તો ના પણ લાવે, એમાં શું.
પછી રાધા આવીને કહે છે કે આપણા માટે જે વસ્તુ સારી હોય અને પછી ભલે એ ગમે એટલી મોંઘી હોય તો પપ્પા આપણા માટે એ વસ્તુ લઈને આવે છે, પણ એ વસ્તુ જો આપણા માટે કામની નથી અને તોય આપણે એ વસ્તુ જોતી હોય તો એ વસ્તુ ખરાબ કહેવાય એમ, તો આપણે એ વસ્તુ લેવી જોઈએ નહીં એમ. એમાં શું થઈ ગયું એમ રાધા એમ કહે છે. તો હવે હાર્દિક કહે છે, પણ એટલે તો મારા અક્ષર સારા ન થતા. પણ હાર્દિકને હજી મગજમાં એવું જ હતું કે જો પુસ્તક સારું હોય, નોટબુક સરસ મજાની લીસાપાનાવાળી હોય તો જ અક્ષર સારા આવે એવું હાર્દિક વિચારતો હતો, પણ એવું હોય નહીં એમ. સોનલ શું કહે છે, એવું કશું નહીં, મારા અક્ષર તો ગમે તેના પર લખું પણ સરસ જ આવે. પછી સોનલ કહે છે કે હું ગમે એ પુસ્તક ઉપર લખું, ગમે એના ઉપર હું લખાણ લખું તો મારા અક્ષર તો સરસ જ આવે છે એમ. પછી રાધા કહે છે, એ તો તું અણીવારી પેન્સિલ લખે છે ને એના લીધે. પછી રાધા કહે છે સોનલને કે એ તો તું જાજીવાર અણી કાઢી કાઢીને પેન્સિલથી લખે છે ને એટલે તારા અક્ષર સારા થાય છે એમ. તો અસફરવીને હવે નવો એનો મિત્ર આવ્યો અશરફ, તો કે એમાં જ તો તું આખો દિવસ પેન્સિલ છોલ છોલ કરતી હોય છે. પછી એને કહે છે, આપણે કેમ ફ્રેન્ડ મિત્ર હોય છે, નોકઝોક નાની મોટી થાય તો આપણે તરત જ કહેતા હોય, એવી રીતના આના ભાઈબંધ વિશે પણ નોકઝોક થાય તો એને તરત જ કીધું કે તું એટલી વાર પેન્સિલની ઉણી કાઢેશ ને એના લીધે કે તું આખો દિવસ પેન્સિલ છોલ છોલ કરતી હોય તો આપણે ઉણી કાઢ્યા જ કરતા હોય એમ. પછી હાર્દિક કહે છે, ને બે દિવસમાં એક પેન્સિલ પૂરી કરે. અને ત્યાં હાર્દિક કહે છે, અને બે જ દિવસ થાય ત્યાં આખી પેન્સિલ પૂરી કરી નાખે, કારણ કે છોલી છોલી લખે એટલે પેન્સિલ ફટાફટ પતી જાય. તો હવે સોનલ કહે છે, એ તો અણી તૂટી જાય તો છોલવી જ પડે ને, અને પેન્સિલ જ બટકણી હોય તો હું શું કરું. પછી સોનલ કહે છે કે આપણે અક્ષર સારા કરવા હોય તો પેન્સિલની અણી ન હોય તો આપણે શું કરી, છોલી પેન્સિલની અંદરથી આપણે સોલ કાઢવો પડે એમ. પણ જો કે પેન્સિલ જ બટકણી હોય કે તેમાં હું શું કરું, એમાં તો એનો સોનલનો વાક પણ ન જ કહેવાય ને. જો એવી પેન્સિલ ખરાબ કોક દિવસ આવી ગઈ હોય તો આપણે જાજીવાર છોલ કરવો પડે. તો સહેલાઈથી બટકણી એટલે શું થાય કે સહેલાથી તૂટી જાય તેવું. તો હવે સામેના પૈસે છે રાધા કહે છે, સંચારથી છોલે છે એટલે જ કદાચ તૂટી જતી હશે, બ્લેડથી છોલ તો નહીં તૂટે. પછી હવે રાધા નવો આઈડિયા આપે છે, નવો વિચાર આપે છે, તો કે તું સંચારથી, આપણી પાસે બધા પાસે શાર્પનર હોય છે, સંચો હોય છે, એના લીધે આપણે એનાથી પેન્સિલની અણી કાઢતા હોઈએ એમ, તો કે તું સંચારથી અણી કાઢીશ ને એટલે કે એના લીધે કે તારી પેન્સિલ જલ્દી બટકી જાય છે એમ. પણ જો તું કે બ્લેડ, આપણે ઓળી ધારવાળી બ્લેડ આવે એનાથી તું કે કાઢ છોલ કાઢ તો એ જલ્દી બટકશે નહીં. તો પછી હવે એનો નવો મિત્ર આવે છે ધવલ. એ હવે શું કહે છે, પણ બ્લેડથી છોલવા જતાં પેન્સિલના બદલે આંગળી છોલાઈ જાય તો. પછી હામે પ્રશ્ન કરે, જો કે આપણે બ્લેડથી પેન્સિલ છોલતા હોય તો એની જગ્યાએ કે આપણે આંગળી જ માં લાગી જાય તો એની વાત પણ સાચી જ હતી. જો આપણે પેન્સિલ આમ ત્રાંસી રાખી અને બ્લેડનું ઓલું કરતા હોય તો એક હાથમાં બ્લેડ હોય ને એક હાથમાં પેન્સિલ રાખી હોય તો આપણે પેન્સિલ છોલવા જતા હોય તો એની જગ્યાએ આપણે આમ આંગળીમાં જ લાગી જાય એમ. તો અશરફ કહે છે, મારી પાસે તો એવી બ્લેડ છે કે અણી ભક્કમદાર થાય પણ જરાય વાગે નહીં. ત્યાં એનો અશરફ બોલે છે એનો મિત્ર, તો કે મારી પાસે તો એવી બ્લેડ છે કે એનાથી અણી સરસ મજાની પેન્સિલની નીકળી જાય અને જરાય આંગળીમાં પણ લાગે નહીં. તો ભક્કમદાર એટલે ધારદાર, આપણે પેન્સિલની જે અણી જોતી હોય ધારદાર તે. તો હવે રાધા કહે છે, પણ તારા પપ્પા તો કહેતા હતા કે તારા અક્ષર બહુ ગંદા થાય છે. પછી એને રાધા એને કહે છે કે તારા પપ્પા તો અમને એમ કહેતા હતા કે તારા અક્ષર તો વધારે ગંદા એટલે ખરાબ થાય છે એમ. તો અશરફ કહે છે, અબ્બુ તો એમ જ કહે કે કલમથી લખીએ તો જ અક્ષર સારા આવે, સરસ આવે એમ. તો અશરફ એનો પાછો કહે છે એ, તો કે અબ્બુ તો એમ કહેતા જ હોય, અબ્બુ એટલે પપ્પા, આપણે બધાએ પપ્પા કહે, અશરફ રહ્યો એ મુસલમાન છે એટલે એને પોતાના પપ્પાને અબ્બુ કહે છે એમ. તો કે અબ્બુ તો એવું કહેતા જ હોય એમ, પણ જો તમે કલમથી લખો ને તો અક્ષર આપણે બધાના સરસ આવે એમ. તો મેહુલ આવે છે, હવે મેહુલ બોલે છે, તો કે આ કલમ વળી શું છે. તો બધાને કલમ શું છે એ ખબર હતી નહીં એટલે એ કહે છે કે આ કલમ એટલે શું છે એમ. તો પછી અશરફ એને સમજાવે કે કલમ વસ્તુ શું છે એમ. એક જાતની પેન જ કહેવાય, બરું કે એવા કશાકની પેન્સિલ જેટલી લાકડીને આડગળથી તિરછી છોલીને એનાથી લખવાનું. બરું એટલે એવા પ્રકારનું ઝાડવું કે જે સાવ એની લાકડી હોય, આપણે લાકડી એમાંથી કાપી, એ સાવ કેવી હોય, પોચી હોય, તે પોચી લાકડીમાંથી તમારે એ લાકડી અંદરથી કાઢી આવો છોડમાંથી, તો એમાંથી જે લાકડી હોય એ લાકડીને ત્રાંસી કાપવાની.
તિરછી એટલે કેવી ત્રાસી સેજ કાપી અને એનાથી જે લખાણ થાય ને એને કલમ કહેવાય એમ. તો રાજા કહે છે લાકડાથી તો કંઈ ના લખાય. પછી રાજા કહે છે એમ લાકડાથી થોડી ના કાંઈ લખાય, આપણે બધા ગમે એ વૃક્ષનું ઝાડવું લઈએ એમાંથી આપણે નાની એવી પાતળી લાકડી કાપીને એનાથી લખી તો એનાથી થોડી ના આપણે લખી શકાય, એ વાત પણ સાચી જ છે એમ. પછી ધવલ કહે છે કે એમાં સહી કે રિફિલ કેવી રીતે ભરાય. પછી ધવલ એને પૂછ્યું કે એમાં કે સહી કેવી રીતના ભરાય, આપણે કેમ બોલ પેનની અંદર સહી હોય એના દ્વારા આપણે પુસ્તકની અંદર લખાણ કરતા હોય. તો કે એની અંદર લાકડાની અંદર તો આપણે જે ઓલું પછી બરુવાળું જે લાકડું કાપ્યું છે તો એની અંદર સહી કેવી રીતના ભરવાની, એની રિફિલ કેવી રીતના ભરવાની એમ. તો અશરફ કહે છે કલમમાં રિફિલ ના લખાય નખાય અને એમાં સહી પણ નહીં ભરવાની. પછી અશરફ કહે છે એની અંદર સહી પણ ભરવાની ન હોય અને રિફિલ જે આપણે પેન હોય પાતળી નળીવાળી જેમાં સહી પૂરેલી હોય એ રિફિલ કહેવાય એમ. તો એ રિફિલ પણ એની અંદર ભરવાની ન હોય અને એની અંદર સહી જે આપણે જે અક્ષર દ્વારા બોલપેનની અંદર જે સહી ભરેલી હોય છે એ સહી પણ એની અંદર ભરવાની હોય નહીં. તો ધવલ અને હાર્દિક ભાઈ એ કાયરે બોલે તો કે તો પછી કેવી રીતના લખાણ લખવું એમ, એનો આગળ પ્રશ્ન પૂછે છે એમ. તો પછી શું કરવાનું એમ. તો અશરફ કહે છે કલમને દવાતમાં એટલે કે ખડિયામાં બોળવાની અને એનાથી લખવાનું. ખડિયો તો તમને બધાને ખબર હશે, અમુકને નહીં ખબર હોય. તો એની અંદર આમ સરસ મજાનું આમ ચોરસ આવો ડબી જેવું હોય એની અંદર સહી પૂરેલી હોય, એ સહી ભરેલી હોય એની અંદર રિફિલ તમારે ભરવાની અને પછી તમારે એમાં બોળી બોળી લખવાનું. એમાં પહેલાં બોળવાની પછી તમારે લખાણ લખવાનું, વરી પાછી બોળવાની વરી પાછું લખાણ લખવાનું. તો જે આ સહી ભરેલો જે આખો હોય ને એને દવાત અથવા ખડિયો ગમે એ કહી શકાય. તો કે એની અંદર બોળવાનું અને પછી લખાણ લખવાનું હોય. તો હાર્દિક કહે છે તો વારે ઘડીએ ખડિયામાં બોળિયા જ કરવું પડે. પછી ધવલ કહે છે તો કે ઘડીએ કે આપણે આની અંદર કે તો બોરવું જ પડે એમ, કારણ કે જેવું ઓલું હુકાઈ જાય એવું તમારે બોરવું પડે, જેવું હુકાઈ જાય એવું તમારે આની અંદર બોરીને વરી પાછું લખવું પડે એમ. તો અશરફ કહે છે હાસ તો પણ એનાથી લિખાય બહુ સરસ આવે એમ. લિખાય એટલે લખાણ. તો કે એનાથી આપણે લખીને કે આપણા લખાણ બહુ સરસ થાય એમ. તો પછી ધવલ કહે છે કે એના કરતાં આપણી બોલપેન સારી, નહીં અણી છોલવાની ચિંતા, સહી ભરવાની માથાકૂટ નહીં, ના હાથ ગંદા થાય, રિફિલ ખલાસ થાય એટલે બદલી કાઢવાની બસ. પછી ઓલો ધવલ કહે છે કે એના કરતાં આપણી બોલપેન જ ન સારી કે સહી ભરવાની ચિંતા નહીં, એની અંદર આપણા હાથ બગડશે એની કોઈ પ્રકારની માથાકૂટ નહીં, કે અંદર રિફિલ ખલાસ થાય તો એના કરતાં રિફિલ ખલાસ થાય એટલે પાછી આપણે મૂકી દેવાની, બીજી પાછી પેન લઈ લેવાની, તો એના કરતાં આ જ સારું કે આપણી બોલપેન એમ. તો હવે સોનલ કહે છે તો કે પણ એનાથી તો અક્ષર ગંદા આવે. પછી સોનલ કહે છે કે એનાથી તો અક્ષર ખરાબ આવે એમ બોલપેનથી. તો મેહુલ કહે છે સારા અક્ષર તો બોલપેનથી લખું તો પણ સારા જ આવે છે. તો કે મારા અક્ષર શું કે મેહુલ, તો કે હું બોલપેનથી લખું ને તોય કે મારા અક્ષર સરસ જ આવે છે એમ. હું ગમે તેનાથી લખું, પેન્સિલથી લખું તો ભલે અને બોલપેનથી લખું તો પણ ભલે. ચાલો પાછળ પેજ ફેરવ છો વિદ્યાર્થી મિત્રો. તો હવે હાર્દિક કહે છે, હાર્દિકજી લખાણ અક્ષર ખરાબ થાય છે અને જેને પ્રશ્ન છે તે, તો કહે છે તારા અક્ષર તો આમ પણ સરસ છે, હું તો પેન્સિલથી લખું કે બોલપેનથી અક્ષર સારા આવતા જ નથી. પછી હાર્દિક શું કહે છે, તું તો કે ગમે તેનાથી લખ કે તારા અક્ષર મેહુલને કે સારા જ થાય છે, પણ કે હું તો કે પેન્સિલથી લખું તોય ભલે ને પેનથી લખું તોય ભલે, પણ મારા અક્ષર સારા આવતા નથી. ત્યાં હવે રાધા કહે છે એનો અર્થ એ જ કે પેન પેન્સિલ બોલપેન જે ફાવતું હોય એનાથી લખવાનું, અક્ષર સારા હોય તો ગમે તેનાથી લખો અક્ષર સારા જ આવે અને ખરાબ અક્ષર હોય તો ખરાબ. પછી રાધા કહે છે તમે ગમે એ કરો કે અક્ષર શેનાથી થાય, તો કે તમે પેનથી લખો તોય ભલે બોલપેનથી લખો તોય ભલે અને પેન્સિલથી લખો તોય ભલે, પણ જો જેના અક્ષર સારા થતા હશે એ ગમે એનાથી લખશે તોય સારા જ થવાના, અને જેના અક્ષર ખરાબ થાય છે ગમે તેનથી લખશે તો એ શું થવાના છે, ખરાબ જ થવાના છે. હવે હાર્દિક કહે છે પણ ખરાબ અક્ષરને લીધે કેટલીક તકલીફ થાય છે. પછી હાર્દિક કહે છે કે ખરાબ અક્ષરના લીધે કેટલી બધી એવી તકલીફ થાય છે, શું થાય છે. તો ધવલ પૂછે કે કેમ,
તો હાર્દિક કહે છે મારા સાહેબ કહેતા હતા કે મારા અક્ષર ખરાબ છે એટલે મારા માર્ક્સ કપાઈ જાય છે, હું શું લખું છું તે જ તેમને ખબર નથી પડતી. પછી હાર્દિક કહે છે કે મારા સર મને કહેતા હતા કે તારા અક્ષર ખરાબ થાય છે ને એના લીધે કે માર્ક્સ કપાય છે. જોકે સાચી વાત છે, ખરાબ અક્ષર થાય તો તમે શું લખાણ લખ્યું એ સામેવાળા સરને ટીચરને ખબર ન હોય, તેના લીધે તમે સાચું લખાણ લખ્યું હોય છતાંય પણ સર ટીચરને ઉકલે નહીં એટલે તમારે શું થાય, માર્ક્સ કપાય છે, એના લીધે તમારું રિઝલ્ટ નબળું આવે એમ. તો એના સર કહેતા હશે કે મારા માર્ક્સ ખરાબ અક્ષરના લીધે કપાઈ જાય છે એમ, એ હું શું લખું એ સરને ખબર પડતી નથી. જો તમે ખરાબ અક્ષર કરો તો ટીચરને સરને કેવી રીતના ખબર પડે કે તમારા અક્ષર કેવા છે એમ, તેના ઉપર તમે શું લખાણ લખો એ જ ખબર પડે નહીં એટલે માર્ક્સ શું થઈ જાય, કપાઈ જાય. તો હવે રાધા કહે છે અરે એના લીધે તો કેવી ગરબડ થતી હોય છે, મારી મમ્મી બહાર ગામ ગઈ ત્યારે મારા ફોઈએ મારી મોટી બહેનને કાગળમાં લખ્યું, માટલું બરાબર સાફ કરજો, ઓટલો બરાબર વાળજો, અને અમને એમ વંચાયું ચાટલું બરાબર સાફ કરજો, ચોટલો બરાબર વાળજો. તે મારી બહેન તો બિચારી રોજે રોજ દરેક ચાટલા સાફ કર્યા કરે અને ટૂંકા વાળમાં ચોટલો વાળવાની કોશિશ કર્યા કરે, બિચારી એવી કંટાળી ગઈ કે વાત નહીં. પછી એની રાધા કહે છે એક સરસ મજાની વાત કરે છે, એની આરે જે બનાવ બની ગયો છે તેની, તો કહે કે ખરાબ અક્ષરના લીધે કેવી ગરબડ થાય એમ. તો જ્યારે એની મમ્મી બહાર ગામ ગઈ, રાધાની મમ્મી જ્યારે બહાર ગામ જાય છે ત્યારે એના ફઈની ઘરે ગઈ હોય છે, તો એના ફઈએ કાગળ લખીને મોકલો હતો. પહેલાંના જમાનામાં ફોન કે એવું કાંઈ હતું નહીં એટલે પહેલાંના જમાનામાં ગમે ત્યારે વાતચીત કરવી હોય, ગમે ત્યારે કોકને કંઈક સંદેશો મોકલવો હોય તો આપણે એક પત્ર લખી, કાગળ લખી અને એ આપણી જગ્યાએ આપણા ગામમાં આપણા ઘરે પહોંચી જાય. તો એવી રીતના એના ફોઈ એટલે ફઈએ કાગળ લખ્યો, તો કે મારી મોટી બહેનને કીધું કે માટલું માટલું બરાબર સાફ કરજો અને ઓટલો બરાબર વાળજો. ઓટલો એટલે આપણા શેરીનો જે બહાર ઓટલો બેસવાનો હોય ને એ ઓટલો, અને માટલું એટલે આપણા પાણી ભરવાનો જે ઘડો હોય ને તે. એ નાંદ હતી, એ નાંદને સરસ દરરોજ દરરોજ સાફ કરવાની કીધી હતી, અને જે બારે શેરીમાં ઓટલો હોય છે એ બધા માણસો એના ઉપર બેઠા હોય એટલે એને એમ કીધું કે દરરોજ સાફ કરી નાખજો એમ. પણ એ કાગળમાં ખરાબ અક્ષરના લીધે, કારણ કે એના ફઈના અક્ષર ઉકલાણા નહીં એટલે આ બધી બે બહેનોને કેવું સમજાણું, તો કે ચાટલું બરાબર સાફ કરવાનું. ચાટલું એટલે અરીસો, આપણા ઘરની અંદર જે અરીસો હોય એને દરરોજ સરસ રીતે સાફ કરવાનો, અને એને આ ઓટલાની જગ્યાએ ચોટલો હોય છે, તો ચોટલો એટલે જે આપણા વાળ હોય તે. તો એના બેનના વાળ સાવ નાના હતા તો એની અંદર ચોટલો આવે નહીં, તો હવે દરરોજ દરરોજ એ અરીસો સાફ કરે, અને એના ટૂંકા વાળ હતા તો એની અંદર એને દરરોજ એને ચોટલો વાળવો પડતો, પણ તોય એ પ્રયત્ન કરે, કોશિશ કરે, એનાથી થતું નહોતું પણ તોય એ કરતી. પછી આટલા દિવસ કર્યા પછી બહુ જ કંટાળી ગઈ, તો કે માંડ માંડ પછી ખબર પડી એમ. પછી અશરફ કહે છે તો કે ખબર પડી ત્યારે બહુ હસ્યા હશો ને કે. પછી એને કહે કે તમને પછી ખબર પડી કે આમાં તમને માટલું સાફ કરવાનું કીધું હતું અને ઓટલો વાળવાનું કીધું હતું એમ, અને તમે એની જગ્યાએ આવું અત્યાર સુધી કર્યું તો તમે પછી ખબર વાત ખબર પડી પછી તમને એ બહુ જ હૈસા હશો ને. તો પછી રાધા શું કહે છે, હાશ તો પણ કોઈ વાર ઓડનું ચોડ વેતરાઈ જાય તો પછી આ એક રૂઢિપ્રયોગ છે એમ. ઓળનું ચોડ વેતરાઈ જવું એટલે ધારણા કરતાં ઊંધું થઈ જવું એમ, કે આપણે જે વિચાર્યું હોય અને સાવ એ કામ કેવું થઈ જાય, ઊંધું થઈ જાય એમ. તો એને શું કહેવાય, ઓળનું ચોડ વેતરાઈ જવું, કે જે આપણે વિચાર્યું હોય એ કામ ન થાય ને, આપણે જે કરવાનું હતું એ ન થાય ને, આપણે બીજું ઊંધું થઈ જવું તો એ કામ થઈ જાય, તો એમાં એ થાય એમ. પછી હાર્દિક કહે છે મેં એકવાર સાંભળ્યું હતું કે એક જણે ગામડે કાગળ લખ્યો કે ઢોરને બરાબર ચારજો, અને ત્યાં એવું વંચાયું કે ઢોરને બરાબર મારજો, તે એમાં બિચારા ઢોર માર ખાઈ ખાઈને અધુમવા થઈ ગયા. પછી એ હાર્દિક કહે છે કે મેં એકવાર ગામની અંદર કોકની ઘરે એવો કાગળ આવ્યો હતો કે એમાં લખેલું હતું કે ઢોરને બરાબર ચારજો, એટલે જે ધણ આખું બધાએ ઢોરાને ગાય ભેંસને ભેગા કરી અને એક જગ્યાએ ચરવા લઈ જાય, જ્યાં સરસ મજાનું પાણી અને ઘાસ હોય એને ચરવા કહેવાય, ત્યાં પહેલાં સરસ મજાનો છાંયો હોય ત્યાં ઘાસ હોય ચરે, પછી નદીની પાણી પી અને શાંતિથી ત્યાં બેસે એને ચરવું કહેવાય એમ. તો ત્યાં એ બેસીને બધાએ એને કીધું હતું કે ઢોરને બરાબર ચારજો, પણ કાગળમાં ખરાબ અક્ષરના લીધે શું સમજાણું,
કે ઢોરાને બરાબર મારજો. તો હવે એ એક અર્થના લીધે, એક શબ્દના લીધે કેટલો અનર્થ થઈ ગયો, અને એ લોકો એવું સમજાય એના લીધે એને ઢોરાને એટલા બધા માર્યા કે અધમુમા એટલે સાવ અડધા મરેલા થઈ ગયા હોય ને એના જેવા હાવ થઈ ગયા. મેહુલ કે છે, એટલા માટે તો ગાંધીજીએ કહ્યું છે કે ખરાબ અક્ષરો એ અધૂરી કેળવણીની નિશાની છે. તો પછી એટલા જ માટે કે ગાંધીજી કહે છે, શું કહે છે કે ખરાબ અક્ષર યાની આપણી કેળવણી જે આપણે ભણતર ભણ્યા છીએ ને એ કેળવણી સાવ અધૂરી છે. એમ જો તમારા ખરાબ અક્ષરો હોય ને તમારી વિદ્યા ભણી, વિદ્યા તમે સાવ પાસ કરી લ્યો, બાર પાસ કરી લ્યો, કોલેજ ભણી લ્યો, ગમે એટલું તમે એજ્યુકેશન ભણી ચૂક્યા હોય, પણ જો તમારો અક્ષર ખરાબ હોય તો તમારી કેળવણી પૂરી થઈ કહેવાય નહીં, એને અધૂરી કેળવણી કહેવાય. તો પછી હાર્દિક પૂછે છે, પણ ગંદા અક્ષર સુધારવા હોય તો શું કરવાનું? પછી હાર્દિક એને કહે છે કે આ ખરાબ અક્ષર, ગંદા એટલે આ ખરાબ અક્ષર થાય છે તો એને આપણે સુધારવા હોય તો એ શું કરવાનું? એમ તો હવે સોનલ કહે છે, તો કે મારા દાદી એવું કહેતા કે સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીમાં હાથ નાખી દેવાના અને હાથ ઠરી જાય પછી એવા હાથે ધીમે ધીમે સરસ લખા રીતે લખવાનું. પછી સોનલ કહે છે કે હું જ્યારે નાની હતી મારા દાદી એટલે આપણા જે દાદી હોય ને દાદા દાદી, એમાં એના દાદી કહેતા કે સારા અક્ષર કરવા હોય ને તો ઠંડુ પાણી હોય સવારની અંદર, સવારમાં વહેલા ઉઠી અને એ ઠંડુ પાણી હોય ને એની અંદર હાથ બોળી રાખવાના, સરસ મજાના હાવ એકદમ ટાઢા ટાઢા હાથ થઈ જાય ને પછી એ હાથ બારે કાઢી અને પછી એના સરસ રીતે ધીમે ધીમે એનથી લખવાનું એટલે તમારા અક્ષર કેવા થાય? સરસ થાય. એમ તો હવે રાધા કહે છે, પહેલાં કોણે કીધું? સોનલે કીધું. હવે રાધા કહે છે કે સારા અક્ષર કરવા માટે શું કરવું? એમ તો રાધા કહે છે કે મારા દાદા એવું કહેતા કે એમના જમાનામાં પાટલી પર ભીની માટી પાથરીને સરસ વળાંકવાળા અક્ષર લખીને માટીને સુકાવવા દેતા અને પછી એ અક્ષરની અંદર લખ્યા કરવાનું, પણ હવે આજના જમાનામાં કોણ આવું બધું કરે? તો કે મારા દાદા જ્યારે કહેતા ને ત્યારે એમ કહેતા કે જ્યારે એ લોકોને અક્ષર સુધારવા હતા ને ત્યારે એક નાનું એવું ચોરસ માટી હોય ને એને સરસ મજાને આપણે કેમ રમકડા બનાવતા હોય એવી જ રીતના અક્ષરવાળો રમકડો બનાવવાનો. કેવો બનાવવાનો? આપણે અત્યારે ભીની માટી લઈ તો આપણે એમાં સરસ મજાના નાના એવા આપણે આવડતા હોય રમકડા આપણે માટીના સરસ બનાવતા હોય, તો પણ અત્યારે જ શું કરતા એમ દાદા? તો કે માટીના રમકડા બનાવીને એની અંદર જે આપણે કબૂતરનો ક લખ્યો હોય તો એવી રીતના બધા મૂળાક્ષર લખવાના, કકાના અંદર જેટલા મૂળાક્ષર આવે એવું બધા અલગ અલગ મૂળાક્ષર લખવાના, પછી મૂળાક્ષર સરસ એ માટીને સુકાવવા દેવાની અંદર, પછી શું કરવાનું? આપણે કેમ પાટીની અંદર પેનથી આપણે અક્ષર ઘૂંટી એવી જ રીતના એ માટી સુકાઈ જાય પછી એની અંદર તમારે ઘૂંટવાનું એટલે અક્ષર સરસ મજાના વળાંકવાળા થાય. એમ પણ પછી હાર્દિક રાધા શું કહે છે, પણ અત્યારના જમાનામાં એવું બધું કોઈ કરે નહીં. સાચી વાત, એવું બધાએ માથાકૂટ કરતા નથી સારા અક્ષર સુધારવા માટે. એમ પછી ધવલ કે છે, પણ આપણે નાના હતા ને સુલેમાનની નોટના નોટમાં લખતા હતા એવી રીતે તો લખાય ને, પછી આપણે અત્યારે જી. પછી ધવલ શું કહે છે કે એને જ્યારે એ લોકો નાના હતા ને ત્યારે એવી નોટબુક આવતી, આપણે કેમ અત્યારે સરસ મજાની નાના ખાનાવાળી નોટબુક આવે છે સુલેમાન ખાનની જે આવે છે તે એની અંદર લખવાનું. એમ તો એવી રીતના લખી શકાય. એમ તો અશરફ કહે છે કે મારો ભાઈ નાનો હતો ત્યારે મારા અબ્બુએ બહુ ચિત્રો દોરાવેલા. પછી અશરફ કહે છે કે જ્યારે કે મારો ભાઈ, અશરફનો એક નાનો ભાઈ છે, એ જ્યારે નાનો હતો ને ત્યારે એને એના અબ્બુ એટલે એના પપ્પાએ કેટલાય બધા એવા ચિત્રો દોરાવ્યા હતા. એમ કે કદાચ એનાથી અક્ષરના વળાંક સરસ થતા હશે, પછી એ વિચારે છે કે એના લીધે ચિત્ર દોરવાથી અક્ષર સારા થાય. એમ તું પણ વર્તુળ અર્ધવર્તુળા ઊભી આડી ત્રાંસી લીટીવાળા ચિત્રો દોરી જો ને. પછી અશરફ કહે છે તું આવું કર, એમ ચિત્ર દોર અર્ધવર્તુળાકાર, વર્તુળાકાર, આડી લીટી, ત્રાંસી લીટી એવા ગમે એટલા ચિત્ર આવતા હોય એવા તું બધા ગોતી ગોતીને દોર, કે તું આવું વિચારીને જો ને આવું ટ્રાય કરીને જો, કદાચ એનાથી અક્ષર સારા થઈ જાય તો. એમ પછી હાર્દિક કહે છે અરે હું તો એકડિયા બગડિયાની જેમ અક્ષર ઘૂંટવા પણ તૈયાર છું, કંઈક કરવું તો પડશે જ ને, ગંદા અક્ષરની તો મને બહુ શરમ આવે છે. એમ પછી હાર્દિક કહે છે ગમે એ થાય એકડિયા બગડિયાની જેમ આપણે કેમ કેજીની અંદર એક અક્ષર લખ્યો હોય તો એકદમ આપણે જેટલી વાર ન આવડે એટલી વાર ઘૂંટા જ રાખી એવી રીતના એકડિયા બગડિયાની અંદર એક કરતાં વધારે વાર આપણે શીખવાનું કંઈક જરૂર હોય એ, કે હું ગમે એ કરીશ પણ મારે ગમે એ કરીને મારે અક્ષર સારા કરવા છે, કે હું આ મારા ખરાબ અક્ષર જોઉં તો મને બહુ જ શરમ આવે છે. એમ હાર્દિક એમ કહે છે, કારણ કે અક્ષર કેના સારા નથી થતા હાર્દિકના. પછી મેહુલ કહે છે
ધીરજ રાખીને સતત પ્રયત્ન કરીશ તો ચોક્કસ સફળ થઈશ. પછી એને મેહુલ કહે છે કે તું ધીરજ એટલે શાંતિ રાખી અને તું ગમે એટલો પ્રયત્ન કરજે કે તારા અક્ષર એમાં સફળ થઈશ અને તારા અક્ષર એમાં સરસ થવા પાછા મળશે એમ. પછી સોનલ કહે છે હવે વાતોના વડા જ કરવાના છે કે રમવાઈ જવું છે. પછી સોનલ એને કહે છે કે વાતોના વડા એટલે ખોટી લાંબી લાંબી વાતો જ કરવી એમ. તમને એક નાનો ટોપિક આપ્યો હોય તમને કેટલું અંદર ચર્ચા કર્યા જ રાખો એમ. એને શું કહેવાય, વાતોના વડા પીરા કહેવાય એમ. તો કહે છે હવે તમે આ તમારા વાતોના વડા બંધ કરશો કે હવે આપણે પાછા રમવા જઈશું એમ. તો પછી બધા એકારે બોલે છે, કોણ? મેહુલ, હાર્દિક, રાધા, ધવલ અને અશરફ. તો કે હા ચાલો ચાલો જલ્દી કરો પછી અંધારું થઈ જશે. પછી શું કહે છે, કાંઈ વાંધો નહીં ચાલો ચાલો કે પછી આપણે રમવા જઈએ, નકર શું થઈ જશે, અંધારું થઈ જશે. જેમ હાર્દિકે પોતાના અક્ષર સુધારવા માટે આટલો બધો પ્રયત્ન કરે છે તો આપણે પણ આપણા અક્ષર સુધારવા માટે થોડોક તો પ્રયત્ન કરી શકીએ. તો આજથી આપણે પણ કાચ પાઠમાંથી કાંઈક શીખવા જેવું છે તો આપણે પણ કાંઈક શીખવું જોઈએ ને કે અક્ષર સારા કરવા માટે શું કરવું જોઈએ એમ. તો આજથી પણ આપણે પણ એક સાથે પ્રયત્ન કરશી કે અક્ષર સારા કરવા માટે શું કરવું. ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્તે.